ઉપર જાય ને એટલે આ છૂટું પડી જાય જાતે. અને ક્યાં જાય? ચંદ્ર ઉપર. ક્યાં જાય? ટીવીમાં જોવો છો ચંદ્ર? એ ચંદ્ર ઉપર જાય છે. એ ચંદ્ર ઉપર જાય ને એટલે આમાંથી શું? આમાં પેટ્રોલ હોય, ખતમ થઈ જાય ને એટલે નીચે પડી જાય. બરાબર? જુઓ. જોયું? પહોંચી ગયું ચંદ્ર ઉપર. આવી રીતે આપણે ડેમો મોડેલ છે. આવી રીતે આ રોકેટ આકાશમાં દેખાય છે ને તમને? આવી રીતે કામ કરે. ખબર પડી ગઈ? શું પડી? ક્યાં જાય છે રોકેટ? ક્યાં જાય છે? ચંદ્ર ઉપર. હાલો 3 સ્ટાર્ટ. ફાઉલ થઈ ગયું. અને અમારી એક ટેકનોસ્ટાર આઈડિયા ટુ ઇનોવેશન કંપની છે. બરાબર? અમારો ગોલ છે આઈડિયા ટુ ઇનોવેશન, એટલે કે છોકરાઓ કંઈક નવું કરી શકે. આજે અમે વીરપર ખાતે, ટંકારા તાલુકાના વીરપર ગામમાં પ્રાથમિક શાળાની અંદર ફ્રી નિઃશુલ્ક સેવા આપી છે. બરાબર? અને અમે હંમેશા ગવર્મેન્ટ સ્કૂલો જેટલી પણ છે એની અંદર અમે નિઃશુલ્ક કેમ્પ કરતા હોઈએ છીએ, વર્કશોપ કરતા હોઈએ છીએ. આ વર્કશોપ એટલા માટે છે કે આજે છોકરાઓ કંઈક ક્રિએટિવ, ઇનોવેટિવ કરતા થાય, કંઈક નવું વિચારતા થાય, જે જોવે છે એને સમજતા થાય અને કંઈક નવું સંશોધન કરતા થાય. આ ટેકનોલોજીના યુગમાં છોકરાઓ માટે એટલું ઇમ્પોર્ટન્ટ છે, એમનું ફ્યુચર માટે આ જરૂરી છે ટેકનોલોજી, કે એમને અત્યારથી જ સમજાવવું જરૂરી છે કે આ વસ્તુ કઈ રીતે બને છે. બરાબર? અને આગળ જતાં એ કેરિયરની અંદર શું ડેવલપ કરી શકે છે અને કઈ રીતે આગળ એમનું કેરિયર બ્રાઇટ કરી શકે છે ટેકનોલોજી લેવલે. બરાબર? અને કોઈ રૂરલ એરિયામાં છોકરાઓ છે સપોઝ, અને એમને કંઈક નવું ડેવલપ કરવું છે તો એકચ્યુઅલી એવું થાય છે કે જે સરકારી સ્કૂલો છે એના બાળકોને માઇન્ડમાં એવું આવે છે કે આપણી પાસે પૈસા નથી, તો આપણે શું કરીશું? આપણે તો પૈસા એટલા પણ નથી કે પ્રાઇવેટમાં એજ્યુકેશન લઈ શકીએ. બરાબર? તો આજે અમે એવા બાળકો માટે ગવર્મેન્ટ સ્કૂલની અંદર ફ્રી વર્કશોપ કરાવીએ છીએ ટેકનોલોજીના, કે જેમને રોબોટિક્સ શું છે એ ખબર પડે, કે રોબોટિક્સમાં અલગ અલગ સેન્સરો બનાવાય કઈ રીતે છે, એનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે, એ દરેક લેવલે અમે છોકરાઓને ડેવલપ કરવા માંગીએ છીએ, કે જેથી ધોરણ 6 થી લઈને ધોરણ 12 સુધી અને કોલેજ સુધીના છોકરાઓ પણ એમાં સમાવેશ થાય છે. અમે એકલી સ્કૂલોમાં નહીં પણ કોલેજોમાં પણ કાર્યક્રમ કરીએ છીએ. એ લોકોને એકચ્યુઅલી ફાઇનલ યરની જે ટ્રેનિંગ હોય છે, પ્રોગ્રામિંગ ટ્રેનિંગ છે, રોબોટિક્સની ટ્રેનિંગ છે, એ પણ અમે પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. અને અમારો ઉદ્દેશ એ જ છે કે આ જે નવી ટેકનોલોજી યુગ આવી રહ્યો છે એના માટે છોકરાઓ અત્યારથી અપડેટ થાય. સાયબર કાફેમાં એમને જઈને કંઈ કરવાની એટલી બધી જરૂર નથી. જો દરેકને જાતે પણ આવડવા માંડે, ગ્રાફિક્સ ડિઝાઇન છે, રોબોટિક્સ છે, તો એ કંઈક નવું કરી શકે. અને એકચ્યુઅલી ખબર જ હોય છે આપણને કે નાના છોકરાઓનું માઇન્ડ એટલું ક્રિએટિવ હોય છે અત્યારથી. બરાબર? કે કંઈક આપણા કરતાં પણ બેટર વિચારી શકે. બરાબર? તમે હમણાં જ જોઈ શકો છો કે હમણાં એક છોકરાએ, આપણે પુલવામા એટેક થયો હતો ત્યારે 16 વર્ષના છોકરાએ ડ્રોન બનાવી દીધું. બરાબર? પ્રાઇવેટ સ્કૂલોના છોકરાઓને ઓલરેડી ફાઇનાન્સરો મળી જતા હોય છે, એમના મા બાપ પણ ફાઇનાન્શિયલી સપોર્ટ કરતા હોય છે. પણ ગવર્મેન્ટમાં અત્યારે જે કોઈ છે નહીં માર્કેટમાં, એમ કહીએ કે જે એમને પ્રોવાઈડ કરી શકે
જે એમના બજેટમાં એવું અત્યારે કોઈ નથી. તો અમે એ વસ્તુને ધ્યાનમાં રાખીને આજે છોકરાઓને ટેકનિકલી અપડેટ કરવા માંગીએ છીએ અને દરેક અમારાથી થઈ શકે એવી દરેક સ્કૂલમાં રૂરલ એરિયામાં અમે જઈને આ ફેસિલિટી પ્રોવાઈડ કરવા માંગીએ છીએ.